આજે આપણે ભણીશું વિઝ્યુઅલ પાથવે વિશે. Visual pathway, otherwise it is also known as optic pathway, is the nervous pathway that transmits impulses from the retina to the visual center in the cerebral cortex. मतलब visual pathway શું કરે છે? જે impulses transmit કરે છે ક્યાંથી? તો retina થી cerebral cortex સુધી. In binocular vision, the light rays from the temporal half of the visual field fall upon the nasal part of the corresponding retina. मतलब कि visual field માં જે લાઇટના રેઝ ટેમ્પોરલ હાફ પર આવશે તો ત્યાંથી એ રેઝ રટાઈનામાં નેઝલ પાર્ટ ઉપર પડશે અને વિઝ્યુઅલ ફિલ્ડના નેઝલ પાર્ટના રેઝ એ રટાઈના ઉપર ટેમ્પોરલ પાર્ટ ઉપર આવશે. મતલબ કે આ રીતના એ રેઝ ક્રોસ થશે. And the rays from the nasal half of the visual field fall upon the temporal part of the retina. હવે આ pathwayમાં as a visual receptors rod and cones હશે. So rods and cones which are present in the retina, જે ક્યાં present છે રટાઈનામાં, of the eye form the visual receptors. Fibers from the visual receptors ના ફાઇબર્સ મતલબ કે રોડ એન્ડ કોન્સના જે ફાઇબર્સ હોય છે એ સાઇનેપ્સ કરે છે કોની જોડે? તો ડેન્ડ્રાઇટ્સ ઓફ ધ બાયપોલર સેલ ઇન ધ ઇનર ન્યુક્લિયર લેયર ઓફ ધ રટાઈના. જે આ જે લેયર્સ છે રટાઈનાના તેમાં ઇનર ન્યુક્લિયર લેયર છે જ્યાં બાયપોલર સેલ છે તેના ડેન્ડ્રાઇટ્સ જોડે રોડ્સ એન્ડ કોન્સના એક્ઝોન સાઇનેપ્સ કરશે અને ફર્સ્ટ ઓર્ડર ઓફ ન્યુરોન બનાવશે. હવે આપણે આખું ડિટેલમાં કોર્સ ઓફ ધ વિઝ્યુઅલ પાથવે જોઈએ. સો વિઝ્યુઅલ પાથવે કન્સિસ્ટ ઓફ મેઇનલી 6 કમ્પોનન્ટ. કયા છે? તો ઓપ્ટિક નર્વ, ઓપ્ટિક કાઇઝમા, ઓપ્ટિક ટ્રેક, લેટરલ જેનિક્યુલેટ બોડી, ઓપ્ટિક રેડિયેશન એન્ડ વિઝ્યુઅલ કોર્ટેક્સ. કયા કયા છે? તો ઓપ્ટિક નર્વ, ઓપ્ટિક કાઇઝમા, ઓપ્ટિક ટ્રેક, લેટરલ જેનિક્યુલેટ બોડી, ઓપ્ટિક રેડિયેશન એન્ડ વિઝ્યુઅલ કોર્ટેક્સ. તેમાં ફર્સ્ટ ઓફ ઓલ આપણે જોઈશું ઓપ્ટિક નર્વ વિશે. તો ઓપ્ટિક નર્વ ઇઝ ફોર્મ બાય ધ એક્ઝોન ઓફ ધ ગેંગ્લિયોનિક સેલ. શાની બનેલી હોય છે? તો ગેંગ્લિયોનિક સેલ હોય છે તેના એક્ઝોનથી બનેલી હોય છે. ગેંગ્લિયોનિક સેલ ક્યાં આવેલા હોય છે? તો એ આવેલા હોય છે રટાઈનાનું જે લેયર છે ગેંગ્લિયોનિક સેલ લેયર, ત્યાં ગેંગ્લિયોનિક સેલ આવેલા હોય છે તેના એક્ઝોનથી ઓપ્ટિક નર્વ બને છે. ઓપ્ટિક નર્વ લીવ્સ, હવે ત્યાંથી ઓપ્ટિક નર્વ લીવ્સ the eye and through the optic disc, and the fibers formed from the temporal part of the retina are in the lateral part of the nerve and carry the impulses from the nasal half of the visual field of the same side. હવે જે આ ઓપ્ટિક નર્વ છે એમાં જે ફાઇબર્સ છે એ કયા હોય છે? તો ફાઇબર્સ from the temporal part of the retina. ટેમ્પોરલ પાર્ટ ઓફ ધ રટાઈનાના, આ રટાઈના છે રાઈટ, રટાઈનાના ટેમ્પોરલ પાર્ટના ફાઇબર્સ હોય છે. પણ આ ફાઇબર્સ છે જે ટેમ્પોરલ પાર્ટમાં છે એ ઇમ્પલ્સીસ કયા કેરી કરે છે? તો એ નેઝલ પાર્ટના ઇમ્પલ્સીસને કેરી કરશે સેમ આઈમાં. ઓકે, એન્ડ ધ ફાઇબર્સ ફ્રોમ ધ નેઝલ પાર્ટ ઓફ ધ રટાઈના are in the medial part of the nerve and carry the impulses from the temporal half of the visual field. હવે આ જે ઓપ્ટિક નર્વ છે જેમાં લેટરલી શું હોય છે? તો લેટરલી ટેમ્પોરલ પાર્ટના નર્વ ફાઇબર્સ હોય છે અને મીડિયલી નેઝલ પાર્ટના નર્વ ફાઇબર્સ હોય છે. પણ જે આ નેઝલ પાર્ટના નર્વ ફાઇબર્સ છે એ કયા ઇમ્પલ્સીસને કેરી કરશે? તો એ ટેમ્પોરલ પાર્ટના ઇમ્પલ્સીસને કેરી કરશે. ઓકે, ખ્યાલ આવે છે ને? નાવ ઓપ્ટિક કાઇઝમાં, અત્યારે આપણે જોયું ઓપ્ટિક નર્વ, હવે જોઈશું ઓપ્ટિક કાઇઝમાં. સો મીડિયલ ફાઇબર્સ ઓફ each optic nerve cross the midline and join the uncrossed lateral fibers of the opposite side to form the optic tract. હવે ઓપ્ટિક ટ્રેક બનાવવા માટે મીડિયલ ફાઇબર્સ ઓફ ધ each optic nerve, આ બંને મીડિયલ ફાઇબર્સ થયા રાઈટ. તો આ બંને મીડિયલ ફાઇબર્સ શું કરશે? ક્રોસ કરશે બંને બાજુ અને કોને જોઈન કરશે? તો જે ટેમ્પોરલ મતલબ લેટરલ સાઈડના
જે નર્વ ફાઇબર્સ છે, જે અનક્રોસ નર્વ ફાઇબર્સ છે, તેને જોઈન કરશે અને શું બનાવશે? ઓપ્ટિક ટ્રેક બનાવશે. Now this area of the crossing of the optic nerve fibers is called optic chiasma. તો આને optic chiasma કહેવાય છે. ઓકે. Now optic track કોને કહેશે? So optic track is formed by, આપણે આગળ જોયું કે શાનાથી બને છે? તો uncrossed fiber of the optic nerve on the same side and cross fiber of optic from the opposite side. मतलब uncrossed fibers of the same side and cross fibers of the opposite side. આ બંને ફાઇબર્સ મળીને શું બનશે? તો ઓપ્ટિક ટ્રેક બનશે. All the fibers of the optic tract run backwards, outward and towards the cerebral peduncles. અને એ કઈ તરફ આગળ વધશે? તો cerebral peduncle સુધી. Then the fibers turn around the peduncle to reach the lateral geniculate body in the thalamus. Here many fibers synapse. Many fibers synapse. હવે અહીંયા ઘણા fibers synapse કરશે. While few fibers just pass through this and run towards the superior colliculus in the midbrain. અને અમુક fibers તે કઈ સાઈડ જશે? તો superior colliculus તરફ જશે, જે midbrainમાં આવેલું છે. Now optic track. તો some fibers from the fovea of each side pass through the optic tract of the same side and other through the optic tract of the opposite side. मतलब कि some fibers from the fovea of each side. Fovea it's a slight depression જે રટાઈનામાં આવેલું છે, ત્યાંથી જે નવ ફાઇબર્સ અરાઇઝ થાય છે. તો some fibers from the fovea of each side passes through the optic tract of the same side and other through the optic tract of the opposite. मतलब ફોવિયામાંથી જે બી ફાઇબર્સ નીકળેલા છે એ સેમ સાઈડ પર આગળ વધશે અથવા તો ક્રોસ કરીને અપોઝિટ સાઈડ. ડ્યુ ટુ ક્રોસિંગ, હવે ક્રોસ થવાના લીધે, કેમ કે આ એક છે જે સેમ સાઈડ પર આગળ વધે છે અને બીજા ફાઇબર્સ છે એ ક્રોસ કરીને આગળ વધે છે, એના લીધે ધ લેફ્ટ ઓપ્ટિક ટ્રેકમાં શું કેરી થશે? તો લેફ્ટ ઓપ્ટિક ટ્રેક કેરીઝ ઇમ્પલ્સીસ ફ્રોમ ધ ટેમ્પોરલ પાર્ટ ઓફ ધ લેફ્ટ રેટાઇના એન્ડ નેઝલ પાર્ટ ઓફ ધ રાઇટ રેટાઇના. એટલે હવે એમાં ઇમ્પલ્સ શાના હશે? કયા હશે? તો કોના હશે? ટેમ્પોરલ પાર્ટ ઓફ ધ લેફ્ટ રેટાઇના, ટેમ્પોરલ પાર્ટ ઓફ ધ લેફ્ટ રેટાઇના એન્ડ નેઝલ પાર્ટ ઓફ ધ રાઇટ રેટાઇના. મતલબ અહીંયાથી આમ આવશે અને અહીંથી આમ આવશે. And it is responsible for the vision in the nasal half of the left visual field and temporal half of the right visual field. શાના માટે રિસ્પોન્સિબલ છે? તો કઈ વિઝન માટે? nasal half of the left visual field, मतलब આના માટે nasal half of the left visual field and temporal half of the right visual field. કેમ કે જો અહીંયાથી આ રેસ છે એ અહીંયા આવશે અને અહીંયાથી કન્ટિન્યુ થઈને આ રીતના આગળ વધશે અને જે ટેમ્પોરલ રાઇટ વિઝ્યુઅલ ફિલ્ડના રેસ છે એ અહીંયા આવશે અને અહીંથી આમ આગળ વધશે. તો લેફ્ટ ઓપ્ટિક ટ્રેકમાં કયા ઇમ્પલ્સીસ હશે? તો ટેમ્પોરલ પાર્ટ ઓફ ધ લેફ્ટ રેટાઇના એન્ડ નેઝલ પાર્ટ ઓફ ધ રાઇટ રેટાઇના. ઓકે, નાઉ રાઇટ ઓપ્ટિક ટ્રેક. હવે આ રાઇટ ઓપ્ટિક ટ્રેકમાં કયા હશે? તો contains fibers from the nasal half of the left retina, this one, nasal half of the right retina and temporal half of the right retina, temporal half of the right retina. આ બંને મળીને આ રીતના આગળ વધશે impulses. It is responsible for the vision in the temporal half of the left visual field and nasal half of the
right visual field. Now lateral geniculate body. So majority of the fiber of the optic tract terminates in the lateral geniculate body, which form the subcortical center for the visual sensation. This area, this is lateral geniculated body, and it forms the subcortical centers for the visual sensation. From here, the geniculocalcarian tract or optic radiation arises. This tract is the last relay for the visual pathway. Now, some of the fibers from the optic tract do not synapse in the lateral geniculate body but pass through it and terminate in one or following center. હવે આમાંથી અમુક ફાઇબર્સ છે જે લેટરલ જેનિક્યુલેટ બોડી જોડે સાયનેપ્સ નહીં કરશે પણ એ બીજા ન્યુક્લિયસ જોડે સાયનેપ્સ કરશે. તો એ કોની જોડે સાયનેપ્સ કરશે? તો સુપિરિયર કોલિક્યુલસ, પ્રીટેક્ટલ ન્યુક્લિયસ, અધરવાઇઝ supra optic nucleus of the hypothalamus. તો superior colliculus છે એની જોડે synapse કરશે. તો that is concerned with the reflex movement of the eyeball and head. જે શાના માટે responsible છે? તો reflex movement of the eyeball and head. અચાનકથી કોઈ અવાજ આવે અને આપણો હેડ છે એ ટર્ન થાય અને આઈબોલ પણ ટર્ન થાય એના જોડે. તો એના માટેના જે રિફ્લેક્સિસ મુવમેન્ટ છે તો એ આ એરિયામાં કન્સર્ન છે. એન્ડ ઇટ ઇઝ રિસ્પોન્સ ટુ ધ ઓપ્ટિક સ્ટિમ્યુલસ. એન્ડ પ્રીટેક્ટલ ન્યુક્લિયસ, it is concerned with the light reflexes. And supraoptic nucleus of the hypothalamus, it is concerned with the retinal control of the pituitary in animal, but in human it does not play any important role. Now optic radiation, this one. So fibers from the lateral geniculate body passes through the internal capsule and form the optic radiation. The fibers between lateral geniculate body and visual cortex are also called geniculocalcarian fibers, and optic radiation ends in the visual cortex. હવે જે optic radiation છે ક્યાં end કરે છે? તો visual cortex માં. Visual cortex શું છે? તો primary cortical center it is the primary cortical center for the vision, and which is located on the medial surface of the occipital lobe. Occipital lobe na medial surface ઉપર હોય છે. Area of the visual cortex and their function. The first કયું છે? તો primary visual area, which is area 17, and it is concerned with the perception of the visual impulses. Second is secondary visual area or visual association area, which is area 18, which is concerned with the interpretation of the visual impulses. Occipital eye field, which is concerned with the movement of the eye. Okay, so this is all about the visual pathway. આપણે એક વખત ફરીથી શોર્ટમાં વિથ ધ ફ્લો ચાર્ટ આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ. તો જ્યારે પણ કોઈ વિઝન રેટાઇના પર પડશે તો રેટાઇનામાં આવેલા રિસેપ્ટર્સ જે કયા છે? રોડ એન્ડ કોન્સ, જે ફોટોસેન્સિટિવ રિસેપ્ટર્સ છે એ સ્ટિમ્યુલેટ થશે અને ઇમ્પલ્સિસ મોકલશે બાયપોલર સેલના ન્યુરોનને. બાયપોલર સેલ ક્યાં આવેલું છે? તો એ આવેલો છે રેટાઇનાના લેયર્સમાં, ઇનર ન્યુક્લિયર લેયરમાં. ઓકે, હવે ત્યાંથી ફર્સ્ટ ઓર્ડર ઓફ ન્યુરોન અરાઇઝ થશે અને એ ટર્મિનેટ થશે ગેંગ્લિયોનિક સેલ પાસે. જે ગેંગ્લિયોનિક સેલ લેયર રેટાઇનામાં આવેલું છે ત્યાં. હવે ત્યાંથી સેકન્ડ ઓર્ડર ઓફ ન્યુરોન અરાઇઝ થશે જે ઓપ્ટિક નર્વને ફોર્મ કરશે અને ઓપ્ટિક કાયઝમાં થ્રુ એ ઓપ્ટિક ટ્રેક પાસે આવશે અને ત્યાંથી લેટરલ જેનિક્યુલેટ બોડી પાસે આવશે ઇમ્પલ્સિસ અને ઓપ્ટિક રેડિયેશન થ્રુ એ વિઝ્યુઅલ કોર્ટેક્સ સુધી આવશે. તો આ રીતના કોઈપણ ઇમ્પલ્સિસ જ્યારે રેટાઇનાના રોડ એન્ડ કોન સ્ટિમ્યુલેટ થશે તો ઇમ્પલ્સિસ કઈ રીતના આ વિઝ્યુઅલ પાથવે થ્રુ રેટાઇના થ્રુ વિઝ્યુઅલ કોર્ટેક્સ પાસે આવ્યા એ આપણે સમજ્યું.
તો ધીસ ઇઝ ઓલ અબાઉટ વિઝ્યુઅલ પાથવે. તમે ઈચ્છતા હો કે આ રીતના હું બીજા પણ ટોપિકનું એક્સપ્લેનેશન કરું તો કાઇન્ડલી મેસેજ મી કે વિચ ટોપિક યુ વોન્ટ ટુ લર્ન ઇન ગુજરાતી. Okay, thank you. If you like this video, then please subscribe my channel.